संयुक्तम्
જાયતે મુક્તિ, જે સાંભળવાથી દરેક મનુષ્યને મનોકામના પૂર્ણ કરનારી એવી આ ભાગવતી કથા. અઠ્યાસી હજાર ઋષિઓને સૂત નામના પુરાણી નૈમિષારણ્ય નામના જંગલની અંદર આ શ્રીમદ ભાગવત રૂપી જ્ઞાન પ્રદાન કરે છે. ભક્તરાજ વિદુરજીને મૈત્રેયજી બદ્રિકાશ્રમની અંદર આ શ્રીમદ ભાગવત રૂપી ભક્તિનું દાન કરે છે. પરીક્ષિત રાજા સુખદેવજીની પાસેથી ગંગાના કિનારા ઉપર આ શ્રીમદ ભાગવત રૂપી અમૃતનું પાન કરે છે. ત્યારે કહ્યું કે પ્રભુનું પ્રાગટ્ય થયું. મથુરાની અંદર પ્રભુ પ્રગટ્યા અને ગોકુળની અંદર પધાર્યા. ત્યારે કહ્યું ને કે નંદજ આત્મજ ઉત્પન્ન જાતા લાદો મહામના આહુય વિપ્રન વેદગ્ન શ્રાત સુચિલરૃત. નંદજ આત્મજ ઉત્પન્ન
भगवान मथुरा मां प्रगट्या गोकुल नी अंदर गया पण गोकुल मां प्रभु नु प्रागट्य थयु। गोकुल मां प्रभु नु प्रागट्य थयु कारण કે નહીતર આપણે જાણીએ છીએ પ્રભુનું પ્રાગટ્ય મથુરાના કેદખાનાની ત્યાંથી અને ગોકુળમાં લઈ ગયા, પણ ભાગવત એમ કે જે નંદ જ આત્મ જ ઉત્પન્ન, નંદના આત્મા, આત્મ જ એટલે પોતાનો પોતાનો દીકરો હોય એને આત્મ જ કહેવાય। આત્મા જ એટલે પોતાનો દીકરો હોય, કારણ કે સંસ્કૃત ભાષા છે। પેલા કરતા આવે પછી કર્મ આવે પછી ક્રિયા આવે, અને આપણામાં પેલા ક્રિયા પછી કર્મ પછી કરતા, સંસ્કૃત ભાષામાં ઊંધું આવે। કારણ કે સંસ્કૃત ભાષા જ એવી છે, આપણે આપણું નામ બોલવું હોય તો આપણે આપણું પોતાનું નામ બોલવું હોય તો કેમ બોલીએ? આપણે ગુજરાતીમાં મારું નામ બોલવું હોય તો નવનીતભાઈ, સોમનાથભાઈ, શાસ્ત્રી અથવા જાને મારે આમ બોલવું પડે। પેલા કર્મ પછી ક્રિયા પછી કરતા, સંસ્કૃતમાં પહેલા કરતા આવે પછી કરતા આવે ને પછી ક્રિયા આવે। અમારે બોલવું હોય અમારું નામ તો બોલવું પડે કે જાની અંટક ધારીન, જાની કુળમાં મારો જન્મ છે, સોમનાથ આત્મજ કરતા, સોમનાથભાઈ નો આત્મજ, નવનીત શર્મા હું, નવનીત સંસ્કૃત ઊંધું આવે। કારણ કે આ તો બધું ગહન વસ્તુ છે, એટલે કહ્યું નંદ જ આત્મ જ ઉત્પન્ન, જાતા લાદો મહામના, નંદને ત્યાં પ્રભુનું પ્રાગટ્ય થયું। નહીતર આપણે જાણી ભગવાન મથુરામાં જન્મ્યા કેદખાનામાં, ત્યાંથી એને લઈ ગોકુળમાં લઈ ગયા। જો એમ હોય તો આ શ્લોક ખોટો પડે, નંદ જ આત્મજ, આત્મજ એટલે પોતાનું, પણ એની પાછળ જઈએ ને તો બહુ બહુ સંસ્કૃતમાં બહુ વિશેષ છે। અને ત્યારે કહ્યું કે ધેનુ નામ નિયતે પ્રાદાત વિપ્રેભ્યો સલલમ કૃત તિલાદિન સપ્તરત્નાદ સાધકો વ્યાવૃત। ધેનુનું ગાયોના દાન આપ્યા, ગાયોના દાન આપ્યા બ્રાહ્મણોને, તિલ દાન આપ્યા, સાત તિલના પર્વત, તલના પર્વત કરી અને એની અંદર રત્ન, એની અંદર રત્ન નાખી અને એને લૂંટાવ્યા। રત્ન નાખીને એને લૂંટાવ્યા અને પછી તો નંદ બાવાને ત્યાં નંદ મહોત્સવ થયો, કેટલો નંદ મહોત્સવ થયો! ભાગવતમાં લખ્યું છે કે 11 મહિના અને 28 દિવસ સુધી નંદ મહોત્સવ ચાલ્યો। કેટલો ટાઈમ? 11 મહિના અને 28 દિવસ। એની વધાયો બોલે છે પુષ્ટિ માર્ગમાં, વૈષ્ણવ સંપ્રદાયની અંદર વધાયો બોલે। કાલે આપણે એક વધાય કરી હતી, એની વધાયો થાય
અને કહ્યું કે એની વધાઈ કરી અને પછી તો બાળકો ભાગવતમાં એનો પુરાવો છે કે બાળકો તો નંદ મહોત્સવમાં આવ્યા, ગોપીઓ આવ્યા, ગોવાળો બધા આવ્યા, અરે ગાય અને વાછરું બધા એમાં લાગ્યા. કારણ કે ગાવો વૃષા વત્સરા હરિદ્રા તે લરૂષિતા વિચિત્રા ધાતુ બહુ સંગ શ્રાકા કારણ કે હરિદ્રાદી નંદ મહોત્સવ ની અંદર આપણે ઓડાડીએ, અબીલ ગલાલ કંકુ કરીએ, બધું ઉડાડીએ આપણે, પણ બધું ઉડાડતા ઉડાડતા દહીં દૂધ ઘી માખણ બધું ખલાસ થઈ ગયું. પછી બાળકો રસોડામાં પહોંચી ગયા અને ત્યાંથી હળદર ચટણી જે કાંઈ હતું બધું ઉપાડીને ઉડાડવા માંડ્યા. કારણ કે હરદ દૂધ અક્ષત દધી કુમા કુમા અક્ષત દધી કુમા કુમા આંગણબાડી હે કીચ ઘર ઘર ગ્વાલ દે પુષ્ટિ માર્ગ ની અંદર આના કીર્તનો અદભુત કીર્તનો બધા છે. હળદર દૂધ અને ચોખાનું કટ્ટું પડ્યું તું ઈ ઉપાડ્યું, દધી કુમકુમ દહીં દૂધ એક બીજા વિચિત્ર થઈ ગયા, કોઈ ઓળખાય નહીં એવા થઈ ગયા અને કૂદવા મળ્યા, નાચવા મળ્યા. પછી બહુ ઠેકડા મારી શું થાય, બહુ આપણે ઠેકડા માર્યા હોય પછી શું થાય, ભૂખ લાગે, ભૂખ લાગે, બહુ ઠેકડા માર્યા હોય એટલે ભૂખ લાગે, પછી શું કરવું. એક ગોવાળિયો અંદર જાય, અંદર જઈ અને જે રસોડામાં બનાવ્યું હોય એ લઈને બહાર આવે, બહાર આવે એ બીજો જોઈ જાય તો બધાય નાચતા હોય, બધાને ભૂખ લાગી હોય, એટલે પછી કેવું થાય કે લૂંટત ઝપટત ખાત મીઠાઈ ગ્વાલ દેત ગ્વાલ દેત ધરો ઘર ગ્વાલ દેત ગ્વાલ દેત. ત્યારે આ પરમાનંદ દાસે બનાવ્યું છે, એ કેવું કહે છે કે પરમાનંદ દાસ કો ઠાકુર પરમાનંદ દાસ કો ઠાકુર એ પરમાનંદ પરમાનંદ
पूरा ए प्रगजो कंस को वेरी प्रगजो कंस को કારણ કે આ એ દેવ વિમાન ચડ ચડ આય દેવ વિમાન દેવતાઓ પણ વિમાન ઉપર આવી અને જોવા મળ્યા અને ત્યારે કહ્યું અનેરો આનંદ ગોકુળમાં નંદ મહોત્સવ પૂરો થયો બધાને કોઈને ખબર ન રહી ખબર ન રહી અગિયાર મહિના ને અઠ્યાવીસ દિવસ થઈ ગયા પછી નંદ મહોત્સવ માંથી નવરાત્યા ને એટલે બૈરાઓને યાદ આવ્યું અરે યશોદા લાલા કી છઠ્ઠી તો રે ગઈ અરે યશોદા લાલા કી છઠ્ઠી તો રે ગઈ છઠ્ઠી તો કરી નહીં આપણે ત્યારે અગિયાર મહિના ને અઠ્યાવીસ દિવસે ઠાકોરજીની ષષ્ઠી થઈ છે ઉડાવો આપે છે ભાગ અને એમાં મહાપ્રભુજી સુબોધનીજીની અંદર વૈષ્ણવાચાર્ય સુબોધનીજીની અંદર બહુ સરસ આપ્યું છે અગિયાર મહિના અઠ્યાવીસ દિવસે એની ષષ્ઠી કર્મ કર્મ કર્યું અને ત્યાર પછી નંદ બાવા કંસનો ખંડિયો રાજા હતા એટલે નંદ બાવા ખંડણી આપવા માટે ગયા ખંડણી આપવા ગયા એટલે કંસે કહ્યું કે બાબા મેને સુના હે આપકે વહાં લાલો ભયો હે તમારે ત્યાં લાલાનું પ્રાગટ્ય થયું છે કહ્યું કે હા તમારા જેવા બધા વડીલોના આશીર્વાદથી આટલી ઉંમરે મારે લાલાનો જન્મ થયો જાઓ આ વર્ષની ખંડણી આ વર્ષનું જે ભરણું છે એ જાઓ તમારા દીકરા તમારા લાલાને હું ભેટમાં આપું છું નંદ બાવાએ વિચાર કર્યો કે આજ મહારાજ ક્યાંક આનંદમાં છે કહ્યું કે મહારાજ આનંદમાં જાણી અને એને કહ્યું કે મહારાજ જો આપ આજ્ઞા આપો તો મારે વસુદેવને મળવું છે કેદખાનાની બંને મિત્ર છે કહ્યું આપ આજ્ઞા આપો તો મારે વસુદેવને મળવું છે કહ્યું ભલે વસુદેવને મળવાની વાત કરી એટલે કહ્યું કે જાઓ કેદખાનાની અંદર નંદ બાવા વસુદેવ અને દેવકીને મળવા માટે ગયા ત્યારે નંદ બાવાએ વસુદેવને કહ્યું કે હે વસુદેવ ભગવાન કેમ રૂચ્યો હશે કે તારે આઠ આઠ સંતાન બધા આને હણી નાખ્યા આ વાત સાંભળી દેવકીની આંખમાં ચોધાર આંસુ પડ્યા વસુદેવ સમજી ગયા કે દેવકીને દુઃખ થાય છે વાતને પલટાવી કહ્યું બાબા એ તો જેવી ભગવાનની ઈચ્છા પણ મેને સુનાય આપકો વહાં લાલો ભયો હે તમારે ત્યાં લાલાનો જન્મ થયો છે કે હા ત્યારે વસુદેવે કહ્યું કે નંદ બાવા લાલાનું જતન કરજો લાલાને એક પલ પણ તમે રેઢા નહીં મૂકતા કહ્યું ભલે અહીંયા એ ચર્ચા કરી અને કહ્યું કે તમે હવે ઘેર જાઓ અને એ ટાઈમે બરોબર કંસની સભામાં અઘાસુર બકાસુર શક્રાસુર તૃણાવ્રત બધા આવ્યા કારણ કે ઓલી બાળકી પછાડીથી
અષ્ટભુજા દેવી બની ગયા હતા એને કહ્યું તું તારો કાળ જન્મી ચૂક્યો છે, કહ્યું કે આને કેમ હણવું, કોણ છે મારો કાળ, કેમ ગોતવો, કેમ હણવું, બધા ચિંતામાં ચિંતામાં મોઢું આમ નીચું કરીને બેઠા. ત્યાં પૂતના આવી અવિદ્યા, પૂતના આવી એટલે પૂતનાએ કહ્યું કે મહારાજ શું એટલું બધું તમારી ઉપર આવી પડ્યું છે આફત, કે તમે આ બધા નીચું મોઢું કરીને બેઠા છો, શું છે એટલું બધું. ત્યારે કહ્યું કે કઈ નહીં એ તમને, અરે પણ વાત તો કરો. ત્યારે એને કહ્યું કે મારો કાળ જન્મી ચૂક્યો છે, ક્યાં છે એ ખબર નથી, પણ ગોકુળમાં જન્મો છે એ વાત થઈ. હવે એને હણવો કેમ. ત્યારે કહ્યું તમે એ ચિંતા છોડી દો એ મારા ઉપર. બધા આમ જોઈ રહ્યા કે તારા ઉપર ચિંતા છોડવી કેમ, કે હે પ્રભુ હે મહારાજ હું જઈ અને કેટલા દિવસ ત્યાં છે, આટલા દિવસ, કહ્યું એક મહિનાની અંદર છે ને એક મહિનાના બાળકને હું જઈ મારી છાતીએ હળાહળ ઝેર લગાવી અને બધા બાળકોને સ્તનપાન કરાવીશ, એમાં આ તમારો કાળ હશે એ પણ મૃત્યુ પામશે, તમારો કાળ હશે એ પણ મરી જશે. કહ્યું હા, બધાના મગજમાં આ વાત ઉતરી. બધામાં મગજમાં વાત ઉતરી એકદમ તેજ આવી ગયું, તેજ મગજ ના હતા ને તેજ આવી ગયું. કહ્યું ભલે, અને અહીંયા પૂતના ગોકુળની અંદર જવા માટે નીકળ્યા. યમુનાના કિનારે આવ્યા એટલે યમુનાના કિનારે આવ્યા ને યમુનામાં પગ મૂક્યો એટલે પૂતનાની બુદ્ધિમાં પરિવર્તન આવ્યું. કારણ કે સારાની સંગત આવે ને, ઓલી આપણે કહેવત નથી વાન ન આવે પણ કહ્યું કે આવી રાક્ષસી રૂપે ન જવાય, કારણ કે ભગવાનની પાસે જવું હોય ને તો સુંદર થઈ અને જવું જોઈએ, સુંદર બનીને જવું પડે, ધોયેલા વસ્ત્ર આદિ બધું સુંદર થઈને જવું જોઈએ. અને એમાં વૈષ્ણવ સંપ્રદાયમાં તો બહુ હારું, કારણ કે ભગવાનને ભોગ વાળા ઘડી આવે એટલે વૈષ્ણવમાં તો છે ને. કાલ હું કહેતો હતો ને, કાલે મેં કીધું ને ઉપવાસનું, હા એમ વૈષ્ણવમાં તો એવું છે કે ભગવાનની તમે પૂજા કરવા બેસો ને, સેવા કરવા બેસો ને, ત્યારે વૈષ્ણવ સંપ્રદાયમાં તો એ કીધું છે કે કલોયવો કરી અને પછી પૂજા કરાય, ભરે પેટે પેલા જમી અને પછી પૂજા કરાય. કારણ કે ઠાકોરજીને ધરવાનું ઓલા ભૂખ્યા હોય નજર કે આ ઝટ ભગવાન ખાઈ લે તો હું ખાઈ લે, ઝટ ખાઈ લે ખાઈ લે એ થાય, એટલે ઓલું ભર્યું પેટ હોય એટલે એમાં નજર. પુષ્ટિ માર્ગમાં આ પ્રણાલિકા છે. અરે પૂજા કરવા જઈને કેટલી કેટલી સાવચેતી છે કે મોઢાની અંદર બીડું, પાનનું બીડું, ગુલકન આદિ નાખેલું હોય, સોપારી ગુલકન એ નાખેલું બીડું એ મોઢામાં લઈ અને પછી સેવા કરાય, કે આપણા મોઢાની દુર્ગંધ પણ પ્રભુને ન આવવી જોઈએ. સેવા પ્રદાન બહુ બહુ ઉત્તમ સેવા પ્રદાન. અને ત્યારે કહ્યું કે પ્રભુ પાસે જવું હોય આવા રૂપે ન જવાય, સુંદર બનીને જવું પડે. એટલે પૂતનાએ એવું સુંદર સ્વરૂપ ધારણ કર્યું, એવું સુંદર સ્વરૂપ, અને ગોકુળની અંદર આવ્યા. ભગવાને વિચાર કર્યો કે હા માસીબા આવે છે, પણ માસીબા જો આખા ગામમાં ફરી અને પછી મારી પાસે આવશે તો મારે બે તકલીફ થશે.
બે તકલીફ. કઈ? પહેલી તકલીફ તો એ થશે કે મારી પાસે આવશે એટલે હણી તો નાખીશ, પણ આખા ગામમાં થઈને આવે તો મારી જેવડા બાળકો છે બધાને હણી નાખશે. તો પછી હું મોટો થાવ, મારે કોની હારે રમવું? એટલે એ તકલીફ. અને બીજી તકલીફ એ કે હું અહીંયા બેઠો અને આ મારા ભક્તો, એને જો કાંઈ આંચ આવે તો મને લાંછન લાગે. લાંછન લાગે એટલે ભગવાને કોઈ એવી માયા બનાવી કે ચોરે ને ચૌટે ગોકુળની અંદર એક વાત આવી કે ઓહો, નંદ બાબાને ત્યાં દીકરો, આ ઘણી મોટી ઉંમરે દીકરાનો જન્મ, 55 વર્ષની ઉંમરે, નંદ બાબાની 55 વર્ષની ઉંમર, અને એ 55 વર્ષની ઉંમરે એને ત્યાં દીકરો, પણ કોણ જાણે કેવો દીકરો છે, કે એક વખત એની સામે જોયું પછી ત્યાંથી નજર હટાવવાની ઈચ્છા નથી થતી. ચોરે ને ચૌટે આ ચર્ચા થવા માંડી. ઉતના કે હાલો પેલા ન્યાજ જાઓ. ભગવાન કે હા હવે બરોબર, હવે બરોબર. ત્યારે ઉતના એ પૂછ્યું, પણ જે ગોપી સામે મળે ને ઊભી રહી જાય એવું રૂપ પૂતનાએ લીધું. અને પૂતના સામે ગોપીઓ મળે એને એ ગોપીઓ ઊભી રહી જાય. એક ગોપીને પૂછ્યું કે બેન, નંદ બાવાનું આંગણું ક્યાં? ત્યારે બૈરાઓનો એક સ્વભાવ છે બેનોનો કે કોઈ પણ પ્રશ્ન કરો ને સામા 3 પ્રશ્ન ન કરે ત્યાં સુધી જવાબ આપે, 3 પ્રશ્ન ઈ કરે. આ પૂતનાએ પૂછ્યું કે નંદ બાવાનું આંગણું, એટલે કહ્યું કે કેમ તમે કાંઈ એના સગા થાવ? હા, શું સગા થાવ? તો કે હું લાલાની માસી થાવ. માસી થાવ? હા, તો જબલું લઈને આવ્યા છો ને? હા. પેલા યમલાર્જુન ના બે વૃક્ષ છે, યમલાર્જુન એ નંદ બાવાના આંગણામાં છે, એ નંદ બાવાનું આવ્યા, નંદ ને ત્યાં આવ્યા. યશોદા અંદર છે અને પૂતના એ આવી અને કહ્યું માં યશોદા ને કે માં રામ રામ. કહ્યું રામ રામ. યશોદા એ આમ ઝાંખા પડી ગયા, આવો આ ગોવાલણી, ભગવાન ખરેખર નવરો હશે ને ત્યારે આને બનાવીએ છીએ. આવું રૂપ પણ છે ને ખોટું હોય ને એનો ચળકાટ વધારે હોય, ખોટું હોય ને એનો ચળકાટ. આપણે નથી બગસરાનું હોના ને આટી મારી જાય એવું નથી, ખોટું હોય એનો ચળકાટ વધારે હોય. ત્યારે કહ્યું, બોલો બેન, કે લાલાના દર્શન કરવા. બેન, લાલો સૂતો છે, એ જો જાગી જશે મને કામ નહીં કરવા દે, થોડી વાર પછી તમે આવજો ને. કહ્યું કે નહીં માં, હું એને જગાડીશ નહીં, મને દર્શન કરવા દે. માં કે જો આ બાજુના ઓરડામાં લાલા એને પોઢાવ્યો છે લાલા. અને ત્યારે એ ઓરડાની અંદર જાય, ભગવાન જાગતા હતા, આંખ બંધ કરી દીધી. પૂતના આવ્યા એટલે ભગવાને આંખ બંધ કરી દીધી. એમાં ઘણા ઋષિ મુનિઓના ઘણા મત મતાંતરો છે કે પ્રભુએ આંખ કેમ બંધ કરી. એક ઋષિએ કહ્યું કે પૂતના એ રાક્ષસી છે એટલે ભગવાને આંખ બંધ કરી, કે નહીં. એક ઋષિ કે એટલા માટે ભગવાને આંખ બંધ કરી, ભગવાન વિચાર કરે આ પૂતના રાક્ષસી છતાં આ મારા સુધી પહોંચી કેમ, એટલા માટે. કારણ કે પૂતના કોણ? પૂર્વે બલિ રાજા એની બેન હતા, બલિના બેન હતા. અને જ્યારે ભગવાન વામન બલિને ત્યાં માગવા આવ્યા
ત્યારે એની બેને જરૂર કામાતી આ વામન ભગવાનને જોયા અને બેને એવી ઈચ્છા વ્યક્ત કરી કે આવો મારે દીકરો હોય અને હું એને સ્તનપાન કરાવતી હોઉં. ભગવાન કે બહુ સુંદર, બહુ સુંદર, પણ આ જન્મમાં નહીં, કૃષ્ણ અવતાર લઈશ ત્યારે એ મનોરથ પૂર્ણ કરીશ તારો. પછી એ ભગવાન વામન માંથી વિરાટ બન્યા, વિરાટ બન્યા એટલે ઈ જ બલિ રાજાની બેન કે આવાને તો હણી નાખવો જોઈએ. ભગવાન કે ઈ કામ મારું, ઈ તું નહીં હણી શકી, ઈ મારું કામ. એટલે પૂતના એ બલિ રાજાની બેન એટલે આ જન્મે અહીંયા આવી. એક ઋષિ કે ઈ તો બરોબર છે એમ નહીં, પણ ભગવાને એટલા માટે આંખ બંધ કરી કે પૂતના રાક્ષસી છે પણ આવી છે ક્યાં સ્વરૂપમાં, શું કામ આવી છે, મને સ્તનપાન કરાવવા. તો સ્તનપાન કોણ કરાવે, માં જનિતા, માં બનીને આવી. હવે આનું મૃત્યુ થશે પછી આને શું બોલો કાપો, અક્ષરધામ આપવું, શું આપવું, વૈકુંઠ આપવું. એ ભગવાને જોવા માટે આંખ બંધ કરી. એક ઋષિ કે નહીં, ભગવાને એટલા માટે આંખ બંધ કરી કે પૂતના છે એ માયા છે, અને માયા આપણે માયા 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 કોઈને જોઈ છે, અને માયા ક્યાંથી આપણા હૃદયમાં આવે ખબર છે, કારણ કે માયા માયા સબ કહે અને માયા દિશે ન કોઈ. એ માયા માયા સબ કોઈ કહે અને માયા દિશે નહીં કોઈ. એ મન સે જો ન ઉતરે તો માયા કહીએ સો. હે મન સે જો ન ઉતરે તો માયા. આપણે બધા માયા માયા કહી છે, પણ માયા ક્યાંથી આવે છે, આપણા શરીરમાં ક્યાંથી આવે છે ખબર છે, ક્યાંથી આવે છે માયા? આવે છે આંખથી, આંખથી આપણા હૃદયમાં. તો આપણે એમ થાય ને કે આંખથી આવતી હશે, શંકા જાય, હું પુરાવો કરી દઉં, પુરાવો કરી દઉં. આપણે નીકળ્યા હોય કોઈનો બંગલો, કોઈની ગાડીઓ આમ નીકળે અથવા બંગલો એ જોયો હોય, ત્યારે આપણે એમ થાય હોય જીતવા, આપણે આવો ક્યારે બનશે બંગલો, થાય ને. એ માયા ક્યાંથી આવી, આંખે જોયું તો આવી ને. એટલે આ માયા છે એ આંખથી અંદર ઉતરે છે. ભગવાને કહ્યું કે આ માયા છે, માયા અંદર ન આવવી જોઈએ, એટલે ભગવાને આંખ બંધ કરી. અને ત્યારે પૂતનાએ આવી અને ભગવાનને પડખામાં ચૂંટલી ખણી, ચીરોટીઓ ભર્યું. પણ ભગવાનના ભક્ત હોય એનો હાથ ભગવાનને કોમળ કળી જેવો લાગે, પણ અભક્ત હોય એનો હાથ ભગવાનને વજ્ર જેવો લાગે. ભગવાને રુદન કર્યું, એકદમ ખોળામાં લઈ પૂતના એને સ્તનપાન કરાવવા માંડ્યા. પેલા વિષ પાન કર્યું, પછી ભાઈ દૂધ પાન કર્યું, પછી ત્યાં સુધી કીધું રક્ત પાન કર્યું, અને પછી પ્રાણ એના શોષવા માંડ્યા, પ્રાણનું પાન કરવા માંડ્યા. અને પ્રાણનું પાન કરવા માંડ્યા ત્યારે પૂતના એના મૂળ રૂપમાં આવી ગયા રાક્ષસી, અને કહ્યું કે સા મુંચ મુંચા લભિતમ પ્રભાષિણી નિષ્પીડ્યમાનાખિલ જીવ મર્મણી નિવૃત્ત નેત્ર ચરણો ભુજો મહુ પ્રવિન્ન ગાતા ક્ષિતિરો યુદમ. મુંચ મુંચ, હે બાળક મને છોડી દે, છોડી દે, છોડી દે. ભગવાન કે ઈ બીજો, છોડે ઈ બીજો, કારણ કે મારો નિયમ છે કે પહેલા તો એને શરણે લેતો નથી કોઈને,
પહેલી મારી શરત એ છે, અને બીજી શરત એ કે એક વખત શરણે લીધા પછી એને હું છોડતો નથી. અને ત્યારે કહ્યું કે મૂળ એનું રાક્ષસી રૂપ પ્રાણ રાના ધબાકો બોલ્યો, ઘણા જાડવા પડી ગયા. પગ નંદ બાવાના આંગણામાં છે, પાદરમાં મસ્તક છે, અને ગામના ચોકમાં એની છાતી છે. અવાજ સાંભળ્યો, અહીં નંદ બાવાની યમુના કિનારે આવ્યા હતા, એને ધબાકો સાંભળીને એકદમ દોડ્યા કે ગોકુળમાં કંઈક થયું. અહીંયા ગોપીઓ બધી ભેગી થઈ, બધા ગોતવા મળ્યા, લાલો ક્યાં, લાલો ક્યાં, લાલો ક્યાં, લાલો ક્યાં, લાલો જડતા નથી. એમાં એક ગોપી દોડતી દોડતી આવી, અરે યશોદા, તમારો લાલો ઓલી રાક્ષસીની છાતી ઉપર છે. ગોપીનું મંડળ બધું દોડી અને ત્યાં ગયું. યશોદા એકદમ લાલાને લેવા ગયા. એમાં ગઢા ડોશીમાં હોય ને, એને કહ્યું, અરે યશોદા ઠાડી રે, ઊભી રે, ઊભી રે. આ મોટી ઉંમરે સંતાન થાય ને, એને બાળક હાચવતા ન આવડે. ગઢા ડોશીમાં ગઈ, મોટી ઉંમરે સંતાન, એને બાળક. પણ શું છે કે આમનમ નો રાક્ષસી ઉપરથી લેવાય તો એક કામ કર, ચાર રસ્તા જા, ત્યાંથી ચપટીમાં ધૂળ લઈ આય, તારા ઓઢણીનો પાલવ ઢાંકતી આવજે, લઈને મૂંગે મોઢે કોઈની સામે બોલતી નહીં, લઈ મૂંગે મોઢે લાલા ઉપર સાત વખત ઉતારી નાખી દે, પછી લાલાને લેવાય. યશોદા જાડો દે એકદમ દોડવા મળ્યા, માટી લઈને આવ્યા, હાથ વખત લાલા ઉપર ઉતારી નાખી અને ભગવાનને તેડ્યા. એટલે ભગવાને રુદન ચાલુ કર્યું, એટલે ખોળામાં લેવા મળ્યા. એટલે ઓલા ડોશી માગે, અરે ઓ યશોદા ઠાડી રે, ઊભી રે, આ રાક્ષસી ઉપરથી આમનમ ન લેવાય, એને પેલા ગૌશાળામાં લઈ લે. ગૌશાળામાં લઈ ગયા, પછી ગૌમૂત્ર, ગાયનું છાણ, ગાયની ખરીની રજ, પંચામૃત આદિથી સ્નાન કરાવી અને ઉતનાષ્ટ કર્યું. આઠ શ્લોક છે ભાગવત. તો એમ કહે છે, કોઈ છોકરું બહુ રોતું હોય, ભરાઈ ગયું હોય, હે ખાતું પીતું ન હોય, તો એ ગૌમૂત્ર ગાયનું છાણ, ગૌમૂત્ર ગાયનું છાણ, ગાયનું દહીં, દૂધ, ઘી, એ પંચામૃત, એનાથી લઈ અને બધું ભેગું કરી બાળકને આખા શરીરે એ ખડ કરી થોડી વાર તડકે રાખી અને પછી આ પુતનાષ્ટકનો પાઠ કરી અને સ્નાન કરાવો, બાળક શાંત થઈ જાય. પુતનાષ્ટક આઠ શ્લોક ભાગવત એમ કહે છે. અને પહેલા આપણે કોઈ માનતા નહોતા, હવે આ બહાર થી આવ્યું ને યોગ ને એ બધું આપણું આદિ છે. પહેલા આપણે એ માનતા નહોતા, વિદેશમાં જઈને આવ્યું ને યોગા થઈ ગયું ને એટલે બધા કરવા માંડ્યા. મૂળ આપણી સંસ્કૃતિ છે. અને ત્યાં સુધી કીધું છે કે ગાયના છાણથી જો નિત્ય મનુષ્ય સ્નાન કરે, કાયમ ગાયના છાણથી જો સ્નાન કરે તો એને કેટલું મળે એની વાત કરી કે અગ્રમગ્ર ચરંતી નામ ઔષધિ નામ બને બને. પણ એ કઈ ગાય? શેરની નહીં, શેરની તો એઠાણ કાગળિયા ખાતી એ નહીં, જંગલની ગાય કાયમ જંગલમાં ચરવા જતી હોય, 18-12 ઔષધિ ગાયો ખાતી હોય, અને એના સ્નાન, એના છાણથી જો સ્નાન કરવામાં આવે તો રોગમ ચ શોકમ, એને ક્યારે રોગ ન થાય, ક્યારે શોક ન આવે, એ આ વેદ કહે છે. અને એટલે અત્યારે ગૌશાળાઓમાં ગૌમૂત્ર ગાયના છાણનું બધું સંશોધન થવા માંડ્યું. અને ત્યારે એ ઉતનાષ્ટ કરી અને ભગવાનને ગાયનું છાણ ગૌમૂત્રથી નવરાવી અને શ્લોક ભણે છે. કે ઇન્દ્રાણામ ઋષિકેશ પ્રાણાનારાયણો વતુ શ્વેતદીપપતિ નિશ્ચિતમ મનોયોગેશ્વરો વતુ. હે ઋષિકેશ નામના ભગવાન, અમારા લાલાની ઇન્દ્રિયોની તમે રક્ષા કરજો.
પ્રાણની નારાયણ નામના ભગવાન એ તમે રક્ષા કરજો, મનની યોગેશ્વર ભગવાન એ તમે રક્ષા કરજો. આમ કરી અને સ્નાન કરાવી સુંદર ગીતો બોલે છે. કેવા ગીત બોલે? કે યમુના જળમાં કેસર ઘોળી સ્નાન કરાવું શામળા, યમુના જળમાં કેસર ઘોળી સ્નાન કરાવું શામળા. આંજુ મા
जग न लागे मारा श्याम सुंदर ने तप पुकारी दऊ કૈલાસ ની અંદર મહાદેવ ભોળાનાથ ને ખબર પડી કે ઠાકોરજીનું પ્રાગટ્ય થયું છે. એટલે ઠાકોરજીનું પ્રાગટ્ય હાલ દર્શન કરી આવ્યા. મહાદેવ દર્શન કરવા આવ્યા, જેને યોગી લીલા કહેવાય છે. મહાદેવ દર્શન કરવા આવ્યા પણ યશોદાએ ના પાડી. યશોદાએ મહાદેવ આવી અને આલાક કરીને ઉભા રહ્યા કે મૈયા તોરે દ્વારે બાલા જોગિયા, મૈયા તોરે ભિક્ષા લો. યશોદા ભિક્ષા લઈ અને ગયા. યોગીએ કહ્યું કે નહીં, એ નહીં, કયું રાંધેલું અન્ન નહીં લેતા હોય એટલે ફળ ફૂલ લઈને ગયા. લ્યો યોગી, કોબી નહીં છે તો કયું ધન દોલત હીરા માણે ઈ ત્રાસ ઈ ભરી અને લઈને ગયા. કયું કે લ્યો યોગી, ત્યારે મહાદેવે કહ્યું ના ચઈએ તેરી દોલત દુનિયા, ના ચઈએ દોલત દુનિયા, દોલત દુનિયા ઓર કંચન માયા. હે માં, તારી દોલત દુનિયા કાય મારે નથી જોતું, કારણ કે મે દર્શન કો આયા અપને લાલ કા જાકી કરા દે, અપને લાલ કા દોલત દુનિયા કાય આ બધું મારે તો તુચ્છ છે,
हूँ तो तेरे लाल की झांकी के लिए आया हूँ, तेरा लाल ने दर्शन करावी दे। अने क्यारे कहूँ यशोदा के के आ आ रूप तो जो लाल चोल आखो ए आखी भभूती लगावेलू जटा गला मा सर्प अने आ आ जो अने मारो लालो बीनो जाए ई माता को ठेने बोलावे छे ना पाड़े नंद बाबा आया अरे क्या है तो के जो ने आ योगी કે તારા લાલા ના દર્શન કરાય બધું આપું ના પાડે નંદ બાવા કે દર્શન કરાય અરે આ આનું રૂપ તો જો આપણો લાલો બેહી ન જાય યોગીએ કહ્યું જબ તક દર્શન નહીં કરાયેગી તબ તક હમ યહાં રુકને વાલે જ્યાં સુધી દર્શન નહીં કરાય ત્યાં સુધી હું અહીંયા જ રહેવાનો છું આગો જાશ જ નહીં યોગી હઠ યોગી હઠ એટલે એને કહ્યું નંદ બાવા કે યોગી લાલાના શ્રીચરણની ઝાંકી કરાવી દઈએ તો ચલેગા વો ભી ચલેગા ખાલી પગના દર્શન કરાવ હાલશે કહ્યું યશોદા પાલો ઢાંકી લાલાને લઈને આવો યોગી દર્શન કરી લે એટલે કામ પૂરું યશોદા ઓટણીનો પાલો ઢાંકી ગોદની અંદર લાલાને લઈ અને આવે છે આવ્યા ત્યારે ભગવાને કહ્યું આ માએ બહુ કરી કારણ કે ભગવાન અને ભક્તનું મિલન છે ત્યાં માએ આડસ મૂકી દીધી પણ કાંઈ વાંધો નહીં પ્રભુએ પોતાનો એક પગ માર્યો એ મુખ કોપટ દૂર કિયો એ મુખ કો પટ દૂ મુખ કો પટ દૂર કિયો યોગી કો દર્શ દિયો દર્શ દિયો દર્શ દિયો દર્શ દિયો પગ માયા ઓઢાડ્યું તું પગ માર્યો પગ માર્યો એટલે મોઢેથી ઉગડી ગયું હે ઉગડી ગયું એટલે ભગવાન કૃષ્ણ અને મહાદેવ બેની એક નજર થઈ ગઈ મહાદેવે ભોળાનાથે દર્શન કર્યા એમનેમ સ્થિર થઈ ગયા યશોદા થોડી વાર માટે મહાદેવ સામે જોઈને થોડી વાર માટે લાલા કે મને એમ કે આ બીજ આને છે કાંઈ હે આને કાંઈ છે થોડી વાર લાલા સામે થોડી વાર મહાદેવ થોડી વાર લાલા થોડી વાર મહાદેવ ભગવાન કે હવે જાજો ટાઈમ દર્શન મહાદેવને ન દેવાય કારણ કે જો આ દર્શનમાં સમાધિ લાગી ગઈ તો ક્યારે એની સમાધિ ખુલે એ નક્કી નહીં અહીંયા મારે ઘણી લીલા કરવી અને પ્રભુએ રુદન કર્યું છે રુદન કર્યું એટલે મા એકદમ જાગૃત થઈ ગયા પાછું લાલાને ઢાંકી અને આમ ફર્યા જવા ગયા મહાદેવે કહ્યું કે મા થોડી દેર આપ ઠાડા રહો મા થોડી વાર આપ ઉભા રહો અને ત્યારે પહોંચ બેર પરિક્રમા કરતે પંચમે પંચ બેર પરિક્રમા કર કે પરિક્રમા કરી સિંગી નાદ કરી ભોળાનાથ નીકળી ગયા ભગવાન કે ચાલો એક કામ પૂરું પછી તો ગોકુળમાં કાયમ એક નિયમ થઈ ગયો સવાર પડે ગોકુળવાસીઓ લાલાની ઝાંખી કરવા આવે હે દર્શન કરી અને પછી ઘર કામ કરે
ઘણી ગોપીઓ આવે, લાલાને સુરાવે, હિંચકો નાખે, સુંદર મજાના હાલરડા ગાય, સુંદર મજાના હાલરડા ગાય, એવા સુંદર હાલરડા ગાય કે પ્રિય નવનીત પાલન જુ છે પાલન જુ એ વિઠ્ઠલ ના પ્રિય કારણ કે ચકરી બંકી એ ફિરક ની લે લે ચકરી ફિરકનું લે લે ઝૂન ઝૂન તાલ બજાવે પ્રિય નવની પાલન હાલરડું ગાય અને હાલરડા અત્યારે તો બેનું હાલરડા ગાય હાવ ખોટા જો હાવ ખોટા જો ખોટા કેટલા બોલે છે હું તમને કહું કે મારો દીકરો ડાયો પાટલે બેસી નાયો પાટલો ગયો ખસી મારો દીકરો આવ્યો હસી પાટલો ખસ્યો હોય મોં ભર્યા પડ્યો એ હસેક રોવે ખોટા હાલરડા ન કરા ખોટા હાલરડા હાલરડા કેવા સુંદર હાલરડા હોય ત્યારે સુંદર સુંદર હાલરડા હોય બીજી કથામાં આપણે કંઈક ગાશું હવે આ સમય મારી પાસે નથી સુંદર હાલરડા હોય નહીં જો ના પડે ભાઈઓ ના પડે કારણ સમય સમય નથી નતર હાલરડું ગાઈએ આપણે પછી કહ્યું આપણે નથી કેસટોમાં સાંભળી લો ને ગોપાલ મારો પારણીએ ઝૂલે ઝૂલાવે એ ગોકુળની ગોપી રે ગોપાલ મારો પારણીએ એવા સુંદર હાલરડા હોય એ શીખી અને ગાવા જોઈએ અને ત્યારે પ્રભુનો જન્મ નક્ષત્ર આવ્યું અને ત્યારે લીપવા માટે ઘર લીપવું પડે ને ઉત્સવ કરવો હોય પૂતનાનો વધ થયો એટલે એ ખબર પડી ગઈ કે શું કરવું પછી કોણ જાય ત્યારે શક્તાસુર અસુર આવ્યો ગાડાનું રૂપ લઈ અને જન્મ નક્ષત્ર કરવું એટલે યશોદાએ કહ્યું ઉત્સવ કરવો એટલે ઘેરે પેલા લીપવું પડે હવે તો આ લીપવાનું ગયું છે કારણ કે લાદી એટલે પોતું બોતું મારી દીધું એટલે પવિત્ર થઈ જાય નહીતર તો લીપી ગોપી અને ગાર ગોળમટું કરવું પડે એટલે ઉત્સવ આવતો તો શું કરવું ગાડાનું રૂપ લઈ શક્તાસુર બહાર ઉભો એટલે યશોદાએ ઘરને લીપવું હતું એટલે ઘરનું જે સાહિત્ય હતું ગાડામાં કારણ કે પેલા ધન શું હતું પશુધન હતું પશુનું ધન હતું રૂપિયો બીજો નહીં પશુધન હતું એટલે પશુધન હોય તો શું હોય ઘરમાં એ ગોળી હોય રવાયો હોય ડેર હોય ખૂથિયું હોય એ નેત્રા હોય શેળાયા હોય આવું બધું પશુમાં તો એ જ હોય ને દામનું હોય પાટિયા હોય દોણા
કુડી હોય, અમે દુજાણા રાખતા એટલે બધું ખબર છે. અમારે બધા ભાઈઓને ગાયો દોતાય આવડે છે, છાશ કરતા આવડે, માખણ ઉતારતાય આવડે છે અમને. મોજા બધી ખબર હોય ને, હે, એટલે એ બધું, હે, ગોળી અને એ બધું એને મૂક્યું ગાડામાં. ગાડું રૂપ લઈને આવ્યો તો શક્તાસુર ઠાકોરજીને નીચે ખોયું બાંધી અને નીચે સુર આવી દીધા. માં ઘરની અંદર ઓળીપો કરવા માટે ઘરમાં ગયા. અહીંયા શક્તાસુરે કીધું કે આને હણી નાખું સહેજ અલ્યા. ભગવાન કે કાંઈ વાંધો નહીં, મામા આવ્યા છે, અને દબાવીને મારી નાખું. પણ પ્રભુએ પોતાનું જમણું શ્રીચરણ બહાર કાઢી અને જેમ એક પાટું માર્યું, આ ભગવાનના અતિ શક્તાસુરનું ગિરિરાજ ધરણ કીધું, શક્તાસુરને હણી નાખ્યું. હાહાકાર થઈ ગયો, બધા દોડ્યા. લાલો ભગવાન ઉછળીને આગળ પડ્યા. લાલો ક્યાં, લાલો ક્યાં, બધા ગોતવા માંડ્યા કે હવે શું કરવું. નંદ બાબા કે આ લાલા ઉપર એટલી એટલી ઘાત જવા માંડી, એટલે કયું જાતિ કર્મ સંસ્કાર કરીએ. એટલે એને ગર્ગાચાર્યની પાસે એક ગોવાળને મોકલ્યો. ગોવાળ જાતો હતો એટલે ગામના ગોકુળવાસી ગોવાળિયાએ પૂછ્યું, ભાઈ કઈ બાજુ? કે નંદ બાબાએ ગર્ગાચાર્યની પાસે મોકલ્યો, ત્યાં જાઓ. એ કે કામ કરજે, નંદ બાબા નાનું ઘર નથી, હમણાં ગાડામાંથી બચો છે. એટલે કેજે ગર્ગાચાર્યને કે નંદ બાબાને કે સોનાનું ગાડું બનાવે, અને બીજું બધું તો બરોબર, પણ આ એટલી ઉંમરે એને દીકરાનો જન્મ થયો, બધું કર્યું, પણ નાતને એઠો હાથ નથી કરાયો. હે જ્ઞાતિને એઠો હાથ નથી કરાયો, એટલે ચકાચકનું આપણું ક્યાંક થાય એમ તું કરજે. અને ત્યારે ગોવાળને મોકલ્યું કે નંદે પ્રેમેથી એવી પ્રતેડા ગૌશાળાની અંદર જાતિ કર્મ નામકરણ સંસ્કાર કરવા માટે બેસાડ્યા. પણ રોહિણી અને યશોદા ગુરુની પરીક્ષા કરવાની ઈચ્છા હતી. એ ગુરુ મહારાજ ઓળખી જાય છે નહીં, એટલે રોહિણીએ ભગવાન લાલાને ઠાકોરને ખોળામાં લીધા, અને યશોદાએ મોટા લાલાને એને ગોદમાં લીધા. જાતિ કર્મ સંસ્કાર કર્યા, જાતિ કર્મ સંસ્કાર કરી અને નામકરણ આવ્યું, એટલે તરત ગર્ગાચાર્યએ કહ્યું કે યશોદા, તમારા ગોદની અંદર રોહિણી પુત્ર જે બેઠા છે, લ્યો. પરીક્ષા થઈ ગઈ, ઓળખાઈ ગયા, તમારા દીકરા નથી, આ તો રોહિણીના છે. રોહિણી પુત્ર, એનું નામ પેલું શંકરસણ, કારણ કે દેવકીના ઉદરમાંથી ગર્ભને લઈ અને રોહિણીના ઉદરમાં સ્થાપિત કર્યો હતો. ખેંચવું એટલે શંકરસણ કરવું. અત્યારે આપણે નથી કરતા વૈજ્ઞાનિકો, માં બીજાની કૂખ ભાડે રાખી, આ ત્યારનું આલ્યું આવે છે. આપણને તો હવે ખબર પડી, આ બધું સંશોધન આપણું, આપણા વડવાઓનું છે.
દેવકીના ઉદરની અંદરથી લઈ રોહિણીના ઉદરમાં જે સ્થાપિત કર્યો હતો એ, એટલે એને ખેંચવું એટલે શંકરસણ ખેંચી અને લાવો. પેલું નામ એનું શંકરસણ, બીજું નામ બળની અંદર અધિક હશે એટલે એનું નામ બીજું બળભદ્ર, ત્રીજું નામ બળ હશે પણ ઉળ બળ નહીં કરે, સમય પ્રમાણે એનો ઉપયોગ કરે એટલે એનું બીજું ત્રીજું નામ થશે બળરામ, અને ચોથું નામ એનું થશે, કારણ કે ગોકુળ મથુરા વૃંદાવન એની અંદર મોટા ભાઈ હોય એને દાવ ભૈયા કહેવાય, દાવ ભૈયા, એટલે ચોથું નામ એનું દાઉદજી થશે. દાઉદજી ના મંદિર ઘણી જગ્યાએ હોય, બલરામ ના મંદિર, અને એ આમ ગણતરી કરો તો સ્વામિનારાયણ ભગવાનના આરાધ્ય દેવ દાઉદજી છે, સ્વામિનારાયણ ભગવાન. હરિભક્તોને ખબર હોય તો છે, ખબર કોઈને ક્યાં છે એ ખબર છે? આ વાત છે, બહુ જોવું છે. દાઉદજી અને રેવતી, અને એટલે કે બળરામ, રેવતી અને કૃષ્ણ, દાઉદજી બળરામ રેવતી અને કૃષ્ણ, અમદાવાદથી આચાર્ય ખુદ ત્યાં દર પૂનમ ભરવા માટે જાય છે, હાલીન પગે. સ્વામિનારાયણ ભગવાનના ઈષ્ટ છે, આરાધ્ય છે. જેતલપુર, જેતલપુર ત્યાં બલરામ રોહિણીજી અને ભગવાન કૃષ્ણ જેતલપુર એના ઈષ્ટ આરાધ્ય દેવ છે સ્વામિનારાયણ ભગવાનના. એટલે કયું એ દાઉદ નામ થશે, પછી કયું કે આ દીકરાનું મારે નામ શું પાડવું એ મને ખબર નથી પડતી, કારણ કે ક્રિયતે યત યત કર્મમ ધારયતિ અભિનામમ, જે જેવા જેવા કર્મ કરશે એવું એવું એનું નામ થશે, આનું નામ શું પાડવું એ મને જ ખબર નથી પડતી. ત્યારે કહ્યું મહારાજ, ક્યાંક તો નામ પાડવું પડે ને, નકરો લાલો થોડો ચાલે, ક્યાંક નામ પાડવું પડે ને. અને ત્યારે એને કહ્યું કે મને એક દેખાય કે આનું રૂપ શ્યામ છે, પછી એનો જન્મ રાતના છે, અડધી રાત, રાત કેવી હોય કાળી, અને એમાંય જન્મ ચોમાસામાં, અને પખવાડિયું અંધાર્યું એ કાળું હોય, અને એમાંય એનો જન્મ રાતના 12 વાગે, એમાંય તે દિવસે મેઘલી રાત હતી, એટલે મેઘલી રાત હોય એટલે વાદળાય કાળા, આ બધું મેચિંગ થઈ જાય, એટલે કાળું, એટલે એનું નામ કૃષ્ણ એવું નામ રાખો, કૃષ્ણ કાળું. અને એ કૃષ્ણ એ નામ પણ ક્રિયતે યત યત કર્મ ધારયતે યત નામમ, જે જે કર્મ કરશે એવા એવા નામ એ ધારણ કરશે, નામ સંસ્કાર આદિ જાતિ કર્મ કરી. અને પછી ગર્ગાચાર્ય કે હવે હું જાઉં છું, કે નહીં મહારાજ, બ્રાહ્મણનો દીકરો કર્મ કરવા આવ્યો, ભૂખ્યો થોડો જાય, રસોઈ બનાવો, ગૌશાળામાં લીપી દીધું, ન્યા મંગાળો કરી, અને ઋષિ રસોઈ બનાવવા માટે બેઠા, રસોઈ બની ગઈ, હાથમાં જલ લઈ અને થાળને આમ થાળીને બ્રહ્માર્પણ કર્યું, કારણ કે અમારા ઠાકોરજી તો ઘરે બિરાજતા હોય, એને અર્પણ કર્યા વગર અમે જમી નહીં, ફરવાનું, અને અમારો ઠાકોર જ્યાં ત્યાં રખડે નહીં, એટલે અમે જ્યારે ભોજન કરવા બ્રાહ્મણ બેસે ને ત્યારે થાળી હોય એ થાળીમાં બધું પીરસા જાય, પછી આત્મા જળ લઈને બોલે કે બ્રહ્માર્પણમ બ્રહ્મ હિ બ્રહ્મા ગણો બ્રહ્માવતમ બ્રહ્મેવ તેન ગંતવ્યમ બ્રહ્મ કર્મ સમાધિના તત્સત શ્રી બ્રહ્માર્પણમસ્તુ. આમ જળની થાળીને આમ
ધારાવાળી આપી આંખ બંધ કરીને કહે પ્રભુ આપ આરોગજો. માનસી મનથી પ્રભુને ઈ ભોગ ધરાવીને પછી બ્રાહ્મણ જમે અને એ બ્રહ્માર્પણ કર્યું કે પ્રભુ પધારો. ઠાકોરજી ગોઠણિયા પર હાલતા હતા, એ આવીને ચાલુ પડી ગયા. ગર્ગાચાર્યએ જોયું, ગર્ગાચાર્યએ જોયું, આંખ ખોલી તો ઠાકોરજી જમતા જોઈ અને ગર્ગાચાર્યનું બાવડું પકડી અને બોલ્યા, અરે ઓ નંદરાણી ક્યાં કરતી હે, દેખે તેરે લાલા ને સબ જૂઠણ કર દિયા, લે જા નહીં ચલેગા, તારા લાલાએ બધું મારું હેઠું કરી નાખ્યું, હવે મારે આ ન ખપે, લઈ જા બધું લાલા ને લઈ જા. એક જ દીકરો છે, હાચવી નથી હતી ખીજાણા કરી, આ રાંધેલું બધું લઈ ગયા, હવે હું જાઉં છું આશ્રમમાં. અરે મહારાજ એમ થોડું જવાય, ભૂખ્યા ન જવાય. ફરી રસોઈ બનાવી, કહ્યું લાલાનું ધ્યાન રાખજો. ભલે લાલાને ઘોડિયામાં સૂર આવી દીધા, ભરૂંગમાં છે. ઋષિએ રસોઈ બનાવી, રસોઈ બની ગઈ, થાળીમાં પીરસીને પાછું બ્રહ્માર્પણ કર્યું, બ્રહ્માર્પણ કર્યું એટલે પાછા લાલા આવી ગયા ગોઠણિયા પર. પાછું ચાલુ કરી દીધું, પાછું ચાલુ કરી દીધું. ગર્ગાચાર્ય આંખ ખોલી પાછો જોઈ અને બાવડું પકડી ગઈ, અરે ઓ યશોદા ક્યાં કરતી હે તું, દેખ એ તેરે લાલા ને સબ જૂઠણ કર દિયા, તારા લાલા એ બધું હેઠું કરી નાખ્યું, લઈ જા ને. બીજું ભગવાને આખા ઘરની રસોઈ એની પાસે બનાવરાવી નાખી, લઈ જા નહીં ચાલે. અને ત્યાર પછી પાજા કહ્યું કે હવે હું જાઉં, કે નહીં નહીં મહારાજ એમનો જવાય. ત્રણ ભાગ હરખા આપી દીધા, ઘી લોટ અને ગોળ, કયું પાક બનાવી નાખો, જેને સુખડી કહી, હે ગોળ ગળ ચોપડી કહીએ, હે સુખડી કહીએ, પાક કહેવાય એને, નાગરી કહેવાય, એ આપવું એને. કહ્યું એમને ન જવાય, લાલાનું ધ્યાન રાખજે. ઓરડામાં પૂરી દીધા, હાકળ મારી અને લાલાને ઓરડામાં પૂરી દીધા. ફરી રસોઈ બની, બ્રહ્માર્પણ કરી અને પ્રભુ આપ પધારો ભોજન કરવા. બ્રહ્માર્પણ કર્યું અને પ્રભુ પાછા આવ્યા, ત્યાં બંધ કરી દીધું, પાછા આવ્યા. ગર્ગાચાર્ય આંખ ખોલી પાછા જોયા, આમ બાવડું પકડીને અરે બોલવા ગયા, ભગવાને આડો હાથ દઈ દીધો, આડો હાથ દઈ દીધો. અને ગર્ગાચાર્યની નજર પડી, ગર્ગાચાર્યની નજર પડતા જ ગર્ગાચાર્યના પરિવર્તન આવી ગયું. ઓય જીતવા, કે આ હું, મેં જ કીધું તારો આ લાલો હે એ બ્રહ્મ છે અને હું એ બ્રહ્મને જમવા બોલાવું છું અને પાછો હું જ એને કાઢી મૂકું છું. એ જીતારા કેટલા જન્મના તારા પુણ્ય હશે તારે ત્યાં આંગણામાં લાલો. અને કહ્યું
ભાગવતમાં લખ્યું છે કે પ્રભુએ પોતાના હાથથી ગર્ગાચાર્યને ખવડાવ્યું અને ગર્ગાચાર્યએ પોતાના હાથથી પ્રભુને ભોગ ધરાવ્યો. જમાયા કારણ કે પ્રેમ પ્રેમ સબ કોઈ કહે અન પ્રેમ ન જાને કોઈ પ્રેમ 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 સબ કોઈ કહે અન પ્રેમ ન જાને કોઈ સ્વાર્થ પ્રેમ ભી સ્વાર્થ નહી નીડર રહે નીડર રહે પ્રેમ ભી ના પ્રેમ પ્રેમ બધા કરે પ્રેમ ને કોઈ જોયો છે પણ કેમ પ્રેમ મળે કે સ્વાર્થ વિન નીડર રહે સ્વાર્થ ન હોવો જોઈએ નીડર હોવો જોઈએ અને તો પ્રેમ ભી ના હોય ઈ પ્રેમમાં પલ્લી એકે બાકી કોઈની તાકાત નથી સ્વાર્થ હોય તો અને ત્યારે કહ્યું ગર્ગાચાર્ય એ કાર્ય કરી અને ગયા અને પછી તો ભગવાનને ચાલતા શીખવાડે પણ કઈ રીતે યશોદા તાજી વિયાળેલી ગાયનું વાછરું લઈ આવે અને રોહિણી બલરામ અને કૃષ્ણ એને એ તાજી વ્યાયેલી વાછરુંનું પૂંછડું પકડાવે અને પાછળ હાથ રાખે અને ત્યારે પ્રભુ એ નંદના આંગણાની અંદર પાપા પગલી ભરે પગમાં ઝાંઝર પહેર્યા હોય અને એ ઝાંઝરનો અવાજ વેદની રૂચાઓ નીકળે કારણ કે ઠુમક ઠુમક પગ ધરત કનૈયા ઠુમક ઠુમક પગ ધરત કનૈયા ચાલે નંદ લાલ એ ચલાવે ચાલતા શીખવાડે ચાલતા શીખવાડે ચાલવાનું શીખી ગયા પછી તો બાળકોની સાથે રમવા માટે નીકળે ચાલતા શીખી ગયા પછી તો એમાં એક વખત તૃણાવ્રત આવ્યો તૃણાવ્રત આવ્યો એટલે માં એના ખોળામાં લાલન સ્તનપાન કરતા હતા તૃણાવ્રત આવ્યો વંટોળિયાનો તૃણાવ્રત આવ્યો એટલે એકદમ આંધી ચડી એટલે માએ લાલાને ઢાંકી દીધા કે મારા લાલાની આંખમાં આંસુ કણું ક્યાંક પડશે ઉડીને કોઈ વસ્તુ પડશે ઢાંકી દીધા એને ઢાંકી દીધા અને અહીંયા તૃણાવ્રત નંદબાવાના પળિયામાં કે આ લાલો હમણાં નીકળે એટલે ઊંચો લઈ જાય અને ત્યાંથી પછાડીને હણી નાખે તૃણાવ્રત આવ્યો ભગવાને કહ્યું કે મામા આવ્યા જ પણ હવે આ માં ક્યાંક રેઢા મૂકે તો જવાય ને મામા પાસે અને ત્યાં ભગવાને ત્રણ જગ્યાએ ભગવાને ત્રણ જગ્યાએ પોતાના શરીરનો ભાર વધાર્યો છે ત્યારે માં જેમ પવન આમે એમ વધારે